કેમ છો બધા? મજામાં? હું છું માનસી પટેલ અને તમારું સ્વાગત છે મારી ચેનલમાં. જો તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. ને આજે આપણે વિડીયો કરવાના છે કુક વિથ માનસીનો એક બીજો એપિસોડ, જેમાં આજે આપણે વઘારેલો ભાત બનાવવાના છે ઇન્ડિયન સ્ટાઇલમાં, ગુજરાતી સ્ટાઇલમાં. તો ઘણા બધા ગુજરાતીઓને તો ખબર જ હશે વઘારેલો ભાત કેવી રીતે બનાવે, પણ બસ વિડીયો બનાવવાનું મન થયું. તો જે ગુજરાતી નહીં હોય ને આવી રીતે નહીં બનાવતા હોય તેને મે બી હેલ્પફુલ થાય. તો ચાલો શરૂ કરીએ વઘારેલો ભાત બનાવવાનું. મેં આમાં 2 કપ ચોખા લીધેલા છે. હવે આને ધોઈ કાઢીએ. 2 થી 3 વાર પાણી નાખીને ધોવાનું. બે કપ ચોખા, એમાં હવે 2 ગ્લાસ પાણી. બે ગ્લાસ અમારે રેડું ને અડધું રવા દીધેલું છે. જ્યારે રાઈસ પહેલાં કુકરમાં નાખીશ ત્યારે અડધો ગ્લાસ બીજો નાખીશ. આ થઈ ગયું. હવે આપણે કુકરમાં તેલ નાખીશું. કુકરમાં મેં 4 ચમચી તેલ નાખ્યું અને પછી તેલને હવે ગરમ થવા દઈએ. ત્યાં સુધીમાં હું તમને બતાવી દઉં મસાલા કયા નાખવાની છું. તો આમાં અહીંયા છે લસણ, આદુ અને મરચાં. એ છે આ આદુ લસણ છે, ખાલી એ નથી નાખવાની, આમાં આવી જાય એટલે એ નાખીશ. પછી ગરમ મસાલો, આનો કિસાનની બોટલ છે પણ અંદર ગરમ મસાલો છે. અને હળદર, ધાણા જીરું પાવડર. આ મરચું તો નહીં નાખીશ કેમ કે આમાં આવી જશે ને આ તીખું છે. ને જીરું ને ઓફકોર્સ સોલ્ટ. હું આ મિક્સ વેજીટેબલ છે એ નાખીશ. તમે ફ્રેશ વેજીટેબલ પણ નાખી શકો. આ ફ્રોઝનવાળું હતા તેમાંથી હું 1 કપ જેટલો નાખીશ. હાફ વાડકી જેટલું. તેલ થોડું ગરમ થવા લાગેલું છે. તો મેં મરચું અડધી ચમચી જેટલું નાખેલું છે. ને આ મરચું બળી જાય પહેલાં હું મારા વેજીસ નાખી દઈશ. ધાણા જીરું 1 ચમચી કે પોણી ચમચી જેવું અને થોડું જીરું નાખવાનું. મિક્સ. થોડો ગરમ મસાલો. હવે આમાં ભાત નાખીશું. ને જે અડધો ગ્લાસ પાણી રવા દીધું. મારી ટ્રીક છે, અંદર હાથને મારવા પડે એમ કરીને. તો બી મારવા જ પડે એટલે ટ્રીક અમુક નહીં કામ કરે. બરાબર જરા ખલાવી દેવાનું. ને પછી એમાં હળદર નાખવાની, અડધી કે પોણી ચમચી. ને થોડું પાછું જીરું નાખવાનું. સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ 1 ચમચી ઘી. પછી થોડું હલાવી દેવાનું આમ તેમ. મીઠું તો નાખ્યું જ નહીં. તમારા ટેસ્ટ પ્રમાણે તમને જેટલું મીઠું જોઈએ એટલું નાખી શકો. યુઝ્યુઅલી આટલામાં બહુ 1 ચમચી નાખવાનું, બહુ વધારે નહીં.
ને એ હવે આપણે એને બંધ કરી દઈશું. ને પછી 2 થી 3 વિસલ થવા દેવાની ને પછી ગેસ બંધ કરી દેવાનો અને મીડિયમ ગેસ પર જ થવા દેવાનું. બહુ ફૂલ કે બહુ ધીમું નહીં રાખવાનો. તો હવે આપણે 2 થી 3 વિસલ વાગવા દઈએ અને પછી જોઈશું કેવો બન્યો. Oh, my period, it hurts. You gotta do what you gotta do though.